ગુજરાતમાં જ્યારે દશેરાનો પાવન પર્વ હોય છે ત્યારે ફાફડા જલેબી ખાવાનો રિવાજ પહેલેથી ચાલ્યો આવે છે. તો એકદમ જ પરફેક્ટ માપ સાથે આજે હું તમને ઘરે જલેબી કેમ ઇન્સ્ટન્ટ બનાવાય તેની હું રેસીપી શીખવવાની છું. હવે તમારે કોઈ પણ ખીરું પહેલેથી પલાળવાની જરૂર પણ નથી. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પરફેક્ટ બની છે અને ફાફડાની રેસીપી મારી ચેનલમાં મેં પહેલેથી જ અપલોડ કરેલી છે. તો ચલો રેસીપી તરફ જઈએ. કેમ છો બધા? હું છું નિરાલી ગુજરાત ટ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો સૌ પ્રથમ ઇન્સ્ટન્ટ જલેબી બનાવવા માટે એક મોટા બાઉલની અંદર 1 કપ જેટલો મેંદો લેશું. હવે જલેબી અંદરથી સોફ્ટ અને ખૂબ જ સરસ ખસ્તા બને તે માટે આપણે 1 ચમચી જેટલું દેશી ઘી એડ કરવાનું છે. 1 ચમચા જેટલું દહીં એડ કરવાનું છે. દહીંથી જે ટેક્સચર છે જલેબીનું તે ખૂબ જ સરસ આવશે. હવે તેને આપણે હેન્ડ બીટરની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો તમે જોયું જ હશે કે મેઝરમેન્ટ માટે મેં ઘરની જ વાટકીને સેટ કરી છે, એટલે તમને માપ લેવામાં પણ ખૂબ જ સરળતા રહે. હવે જે વાટકી પ્રમાણે આપણે લોટ લીધો છે એ જ વાટકી પ્રમાણે પહેલાં આપણે અડધો કપ પાણી લેશું. એ પણ હું તમને એકદમ ધીમે ધીમે જ કઈ રીતે એડ કરવું તે પરફેક્ટ રીતે બતાવીશ. તો અડધા કપ જેટલું પાણી એડ કરી ફરીથી આપણે અડધા કપ જેટલું પાણી એડ કરી દઈશું. તો 1 કપ પછી આપણે ફરીથી અડધા કપ જેટલું પાણી લઈશું. તેમાંથી 1/4 કપ જેટલું જ પાણી એડ કરીને બીજું પાણી સાઈડમાં મૂકી બેટર બનાવવાની પ્રોસેસ જોશું. તો આ પ્રમાણે આપણને 1 કપ ઉપર બીજું 1/4 કપ જેટલું પાણી જોયું છે, એટલે કે 1/4 કપ જેટલું જ પાણી જોશે. અને આ પ્રમાણે તેની કન્સિસ્ટન્સી ઠીક રાખવાની છે. જો એ પ્રમાણે તમને ખ્યાલ ન આવે તો ચમચીથી હું તમને બતાવું છું. આ પ્રમાણે રિબિન થવી જોઈએ અને આપણું ખીરું ઘટ રહે એ ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે પાણી મેં તમને ધીમે ધીમે જ એડ કરી બતાવ્યું. હવે એક નોનસ્ટિક કડાઈમાં સાચણી બનાવવા માટે જે કપથી આપણે લોટનું મેઝરમેન્ટ લીધું એ જ કપથી આપણે ઉપરથી ભરીને ખાંડ એડ કરવાની છે. અને એ જ કપ પ્રમાણે આપણે 1 કપ આખું અને બીજું 2/3 કપ એડ કરીશું. અને આપણે સાચણી કેવી લેવાની છે? તો એક તાર તો તમે કદાપી ન લેતા. ઘણા તમને એક તારની કહે, પણ કદાપી એક તારની લેવાની જ નહીં. આપણે સાચણી મધ જેવી ચીકણી બને એવી જ આપણે સાચણી બનાવવાની છે. એ પરફેક્ટ છે જલેબી માટે. અને વધારે પ્રમાણમાં જો તમે સાચણી જાડી કરશો તો અંદરથી જે જલેબી તમને જ્યુસી લાગે છે ને તે નહીં લાગે. હવે 1/4 ટીસ્પૂન જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈશું. અને હાથની આપણે ચપટી ભરીએ ને તેટલા જ આપણે કેસરના તાતણા એડ કરી દઈશું. તેથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને એક રિચનેસ આવશે. હવે બધું જ મિક્સ કરી દઈશું અને સાચણી આપણી જે મેં કીધું મધ જેવી ચીકણી બને એવી આપણે બનાવવાની કોશિશ કરીશું. હવે એ સાચણી જો આપણે આમ જ પડી રહેવા દઈશું તો ક્રિસ્ટલાઇઝેશન થઈ જશે. તો તે માટે આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું, જેનાથી સાચણીની જે લિક્વિડિસ હોય છે તે એવી ને એવી જ રહેશે. તેમાં સેજ પણ ક્રિસ્ટલાઇઝેશન નહીં થાય. તો સાચણી આપણે સેજ ચેક કરી લઈએ. તો તમે જુઓ તો સાચણીના જ્યારે આપણે હાથમાં લઈએ ને ત્યારે તે ચીકણી લાગવી જોઈએ. બિલકુલ તાર ન આવવો જોઈએ. મેં જે રીતે તમને આગળ વાત કરી તેવી જ રીતે આ રીતે ચીકણી હોવી જોઈએ. તો અહીં આપણી સાચણી પરફેક્ટ બની ગઈ છે. જો તાર નથી થતો તમે તે જોઈ શકો છો. ઈચ્છો તો તમને રેસીપી 2 થી 3 મિનિટમાં પણ બતાવી શકું છું, પરંતુ આ રેસીપી જોઈને તમારે કદાપી બહારથી જલેબી લાવવાની જરૂર નહીં પડે. હવે સાચણીને થોડી વાર માટે ઢાંકીને સાઈડમાં મૂકીએ અને ઘી અહીં મેં 2 કપ જેટલું લીધું છે. હવે આપણે જલેબી બનાવવાની પ્રોસેસ કરીશું. તો ઘી ગરમ કરવા સાઈડમાં મૂકીને જે આપણે લોટ ફર્મેટ કરવા માટે મૂક્યો હતો તે જોઈ લઈએ. હવે સાચણી બની જાય ત્યાં સુધી જ આપણે તેને સાઈડમાં ફર્મેટ કરવાનું હોય છે. હવે 1 કપ આપણે મેંદો લીધો હતો ને, તો એ જ પ્રમાણે આપણે એક ઈનોનું પેકેટ અડધું જ લેવાનું. 1 કપ પ્રમાણે અડધું લેવાનું. જો તમે 2 કપ લેતા હોય તો તમે આખું પાઉચ એડ કરી શકો છો. હવે ઈનો એક્ટિવ થાય તે માટે 1 થી 1.5 ચમચી જેટલું પાણી એડ કરીને બધું જ આપણે તેની અંદર મિક્સ કરી લેવાનું છે. એક જ ડાયરેક્શનમાં તેને ફેટવાની પ્રોસેસ કરવાની છે. જો સરખી રીતે તમે ઈનોને મિક્સ કરશો તો ખૂબ જ સરસ તમારું ખીરું રેડી થઈ જશે. તો આ પ્રમાણે આપણું ખીરું હોવું જોઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ છે. જો આ પ્રમાણે ખીરું હશે તો તમારી જલેબી એકદમ પરફેક્ટ બનશે. હવે આ રીતની મેં એક બોટલ લીધી છે. તો આ બોટલ આપણે કોઈ પણ ઠંડી કોલ્ડ ડ્રિંક્સ પીતા હોઈએ તેની આ બોટલ છે. અને બોટલ આ રીતની નરમ હોય તો આપણે જલેબી પાડવામાં પણ ખૂબ જ સરસ મજા આવે છે. હવે અહીં તેનું ઢાંકણ છે તેમાં મેં ખીલ્લીથી એમાં હોલ કરેલો છે. હવે આપણે તેમાં બેટર ભરીને આ રીતે જલેબી પાડવાની છે. એકદમ જ ફટાફટ હાથ ફેરવીને જલેબી પાડીશું તો એકદમ જ સરસ તેનો શેપ રહેશે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ જલેબી પડી રહી છે અને તેનો શેપ પણ મેન્ટેન રહી રહ્યો છે.
આ બોટલ લેવાનું રીઝન એ જે હતું કે તમે દબાવો એટલું જ ખીરું બહાર આવશે ને ઓટોમેટિકલી બંધ થઈ જશે. જો કોથળીમાં ભરીએ તો કોથળીને આપણે વારે વારે પકડવી પડે છે, તો એ પ્રોસેસ આપણે નહીં કરવી પડે. હવે બધું જ ઘી આપણે તેની ઉપર આ રીતે એડ કરતા જશું અને જલેબીને ફ્રાય કરતા જશું. સ્લો ટુ મીડિયમ ગેસ રાખીને આપણે જલેબી પાડીશું. પહેલાં તો એકદમ સ્લો રાખીશું, પછી જેવી બધી જલેબી પડાઈ જાય એટલે પાછો આપણે મીડિયમથી ફાસ્ટ ગેસ કરીને જલેબી ફ્રાય કરી શકીએ છીએ. અને ખાસ ધ્યાન રાખવાનું કે જલેબી આપણે લાલ નથી કરવાની, થોડોક બ્રાઉન કલર આવે તેવી આપણે તેને થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે થોડો લાલ કલર આ રીતનો આવી ગયો છે, તો એ પ્રમાણે જ આપણે જલેબીને ફ્રાય કરવાની છે. જો વધારે આપણે લાલ કરી દઈએ, જો વધારે પ્રમાણમાં લાલ થઈ જાય તો જલેબી પછી સાચણી એબ્ઝોર્બ કરશે નહીં. તો હવે ચીપિયાની મદદથી બધી જલેબી પકડીને આપણે હવે જે સાચણી બનાવી છે તેમાં એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે આપણી સાચણી થોડી ગરમ હોવી જોઈએ. તો ઠંડી લાગે તમને સાચણી તો તેને 2 થી 3 સેકન્ડ માટે ગરમ કરી શકો છો. હવે આ રીતે બંને બાજુથી જલેબીને પલટાવીને સાચણીમાં આપણે ડીપ કરી દઈશું. વધારે પ્રમાણમાં આપણે ડીપ રાખવાની નથી. જો તેને વધારે પ્રમાણમાં આપણે તેમાં રાખીશું તો તે ઢીલી પડી જતી હોય છે અને તેની ક્રિસ્પનેસ વહી જાય છે. તો ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ કરું છું કે આવી એકદમ જ પરફેક્ટ રેસીપી જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કરવા માટે ઓલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી બધી જ મારી નવી રેસીપી તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. અને રેસીપી ગમે તો રેસીપીમાં જરૂરથી એક લાઇક અને કોમેન્ટ આપજો. હવે બધી જ જલેબીને આપણે ફરીથી ચીપિયાની મદદથી પકડીને એક પ્લેટની અંદર મૂકી દેશું. તો કેટલી સરળ છે ફ્રેન્ડ્સ ઘરે જલેબી બનાવવી. તો તમે હવે રેસીપી જોઈને જ અંદરથી થતું જ હશે કે હવે મારે હલવાઈની દુકાને જવાની જરૂર નહીં પડે. તો આટલી પરફેક્ટ રેસીપી હોય તો ક્યાંથી જવું પડે, અને એ પણ ઘરે એકદમ જ હાઇજેનિક તમે બનાવી શકો છો. લુક જોતાં જ તમારા મોઢામાં પાણી તો આવી જ ગયું હશે. તો આજે મેં તમને જલેબીની એકદમ જ પરફેક્ટ રેસીપી બતાવી છે, તો એને ફોલો કરજો. અને મારી રેસીપીથી તમે જલેબી બનાવો તો મને ફોટો શેર કરવાનું ના ભૂલશો. ઉપરથી કેટલી સરસ કલરફુલ અને અંદરથી એટલી સરસ ક્રિસ્પી અને જ્યુસી બની છે. અને ફાફડાની રેસીપી પણ મેં મારી ચેનલમાં અપલોડ કરેલી છે. તેની લિંક હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બોક્સમાં મૂકી દઈશ, તમે ત્યાં ચેક કરી શકો છો. તો હવે જ્યારે પણ તમારા ઘરે કોઈને જલેબી ખાવાનું મન થાય ને ત્યારે મારી રેસીપી ફોલો કરીને જરૂરથી ઇન્સ્ટન્ટ જલેબી બનાવી શકો છો. તો એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી આ જલેબી જો તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં મારી રેસીપીને શેર કરો, રેસીપીમાં લાઇક અને કોમેન્ટ આપો. અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલમાં ફરીથી આવજો. ત્યાં સુધી હું એક નવી રેસીપી તમારા માટે બનાવી લઉં. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.